dim light, da dim light, dim light, da dim light. ઓ મળવાનું પ્લાનિંગ છે લાગે ઘણી બીક છે સેટો રહીને જોવું તારા ઘેર લાઈટ ડીમ છે. The number you are calling is currently switched off. હો હવારનો રિપોર્ટ છે ફોન સ્વિચ ઓફ છે બાપુ મારો ઘેર રાતે લાગે ઘણી બીક છે. એ મળવાનો રે વાયદો કરી ભૂલી ન જતી આજ રે. ભૂલી ન જતી આજ રે. અંધારી સી રાત સોરા લાગે ઘણી ટાઢ રે ટાઢ રે ટાઢ રે. હે આવવાનું તન મળવાનું ગલે લગાડી બાથ ભરવાનું.